Hello friends, how are you? I am Sanjay Hadial. Welcome to again our video lecture series. Today we start our next unit number 4, network applications. Hmm. So again in this particular video lecture we specially discuss on the basic concept of DNS and characteristics of DNS. So again our main topic title is DNS. Means what? Domain name system. What is domain name system? What is its importance and how it characterize in different topics. So અહીંયા આગળ આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્પેશિયલી DNS માટે છે ડિસ્કશન કરવાનું છે. સૌથી પહેલાં એનો બેઝિક કોન્સેપ્ટ આપણે સમજીએ કે DNS ખરેખર છે શું અને શા માટે એનો યુઝ કરવામાં આવે છે અથવા તો કઈ જગ્યાએ અને કેવી રીતના એનો યુઝ કરવામાં આવે છે અને એની જે મેઇન કેરેક્ટરિસ્ટિક્સ છે એને આપણે અહીંયા આગળથી છે ડિસ્કશન કરાવવાનું છે. તો અહીંયા આગળથી પહેલાં આપણે સ્ટાર્ટ કરાવડાવીએ બેઝિક. અગેન બેઝિક સ્ટાર્ટ કરતાં પહેલાં પણ એક મારી લેંગ્વેજની અંદર જો તમને કોન્સેપ્ટ સમજાવું તો DNS આમ જોઈએ તો બીજું કંઈ જ નથી. એને આપણે અહીંયા ડોમેઇન નેમ સિસ્ટમ તરીકે કન્સિડર કરી શકીએ છીએ. આ કન્સેપ્ટનો મેઇન યુઝ શું છે? જનરલી આપણે કોઈ ઇન્ટરનેટ થ્રુ વેબ બ્રાઉઝર ઉપરથી URLમાંથી સપોઝ કે કોઈ એક વેબસાઇટને સર્ચ કરીએ છીએ. જસ્ટ ફોર એક્ઝામ્પલ www.crickbuzz.com. તો અહીંયા આગળ આપણે શું કરાવડાવ્યું? www.crickbuzz.com. આ crickbuzz.com શું છે? એને આપણે ડોમેઇન નેમ તરીકે ઓળખી શકીએ છીએ. પોઈન્ટને મેન્શન કરી દઈએ. બહુ સિમ્પલ અને ઇઝી છે. તો ડોમેઇન નેમ સિસ્ટમ જનરલી કરે છે શું? જનરલી આપણે જ્યારે બ્રાઉઝર ઉપરથી URL ઉપરથી માત્ર ખાલી પર્ટિક્યુલર જે વેબસાઇટ છે એ વેબસાઇટનું નામ લખી અને એન્ટર આપીએ છીએ. તો હવે ડોમેઇન નેમ સિસ્ટમ શું કરશે? ત્યાં આગળથી એને નેક્સ્ટ પ્રોસીડ કરાવડાવશે. જે આપણે સપોઝ કે મેં એક્ઝામ્પલ આપ્યું કે crickbuzz.com. તો હવે આ crickbuzz.com છે એ ડાયરેક્ટલી છે એ કમ્પ્યુટર સિસ્ટમ અન્ડરસ્ટેન્ડ નથી કરી શકતું. એટલા માટે ડોમેઇન નેમ છે એ શું કરાવડાવશે? એનું જે એક નેક્સ્ટ સ્ટેપ છે ત્યાં આગળથી એને કન્વર્ટ કરાવડાવશે. કન્વર્ટ શેમાં કરાવડાવશે? ન્યુમેરિક IP એડ્રેસની અંદર. આપણે તો અહીંયા આગળથી crickbuzz.com લખાવી દીધું પણ હવે એને છે એક ન્યુમેરિક IP એડ્રેસની કન્વર્ટ કરી જેને એક રિસ્પોન્સર તરીકે પણ આપણે કન્સિડર કરી શકીએ છીએ. DNS છે એ શું કરે છે? રિસ્પોન્સરને છે એ મોકલી આપે છે અને રિસ્પોન્સર છે એ શું કરશે? અને આ ન્યુમેરિક IP એડ્રેસની અંદર કન્વર્ટ કરાવી અને પછી પાછું સિસ્ટમને છે આપે છે અને પછી એ બેઝ ઉપરથી સિસ્ટમ છે એના ડેટાબેઝની અંદરથી જે તેના પર્ટિક્યુલર લોકેશન ઉપરથી શું કરશે? એ પોતાના રેકોર્ડને ડેટાને છે ફાઇન્ડ આઉટ કરાવડાવશે. તો આવી રીતના ટૂંકમાં એક આ સિમ્પલ અને બેઝિક કોન્સેપ્ટ છે એ ડોમેઇન નેમ સિસ્ટમ તરીકે આપણે એને કન્સિડર કરી શકીએ. તો જોઈએ હવે અહીંયા આગળથી આપણે થિયરી પોઈન્ટ ઓફ વ્યૂ. DNS means domain name system is an application layer protocol. Indirectly આ concept OSI 7th layer જે concept છે એમાં કયા લેયર ઉપર વર્ક કરે છે? It is work on application layer. That is part of the standard TCP/IP protocol and indirectly we can say also DNS is also part of TCP/IP protocols. So simultaneously ત્યાં આગળ તેની સાથે કામ કરે છે. This protocol implements DNS naming services, which is naming services used on the internet. When user wants to surf any kinds of information from the internet, at that time DNS concept is used and helpful. It provides different types of services. Next one. This section introduces the basic DNS concept. It assumes that you have some familiarity with network administrator, particularly TCP/IP, and some exposures to other naming services. Indirectly અત્યાર સુધીમાં આપણે જે એક કોમ્પ્યુટર નેટવર્કના જે બેઝિક ફંડા હતા, બેઝિક કન્સેપ્ટ હતા એ બધા કન્સેપ્ટથી આપણે હવે અત્યારે ફેમિલિયર થઈ ગયા છે. કે ખરેખર ઇન્ટરનેટ ઉપર જ્યારે કમ્યુનિકેશન કરવામાં આવે છે, કોઈ મેસેજ સેન્ડ કરવામાં આવે છે, કોઈ મેસેજ રિસીવ કરવામાં આવે છે અથવા તો મલ્ટિપલ કમ્યુનિકેશન કરવામાં આવે છે, કેવી રીતના કરવામાં આવે છે, કેવા કેવા અલગ અલગ ટાઈપના કન્સેપ્ટનો યુઝ કરવામાં આવે છે.
પણ હવે આપણે આજના સેશનની અંદર સ્પેશિયલી ડિસ્કસ ઓન ધી DNS કોન્સેપ્ટ, બેઝિક કોન્સેપ્ટ ઓફ DNS. તો જોઈએ વોટ ઇઝ DNS. The DNS means domain name system is the phone book of the internet. મેન્શન કરે બહુ નાનું સ્ટેટમેન્ટ બહુ સારું આપવામાં આવેલું છે. ભાઈ DNS એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ફોન બુક જેવું છે. એટલે શું? આનો મિનિંગ શું? એનો મિનિંગ એવો થયો કે દાખલા તરીકે આપણે ફોનની અંદર ટૂંકમાં અલગ અલગ ઘણા બધા વ્યક્તિઓનાથી ફોન નંબર છે શું કરીએ છીએ, સેવ કરીએ છીએ, સ્ટોર કરીએ. જો પ્રેક્ટિકલી એક્ઝામ્પલને સમજો, લાખો કોન્સેપ્ટ છે, બહુ સારી રીતના તમે એને અચીવ કરી શકશો. તો આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે પર્ટિક્યુલર પર્સનના ફોન નંબર આપણે છે એને એવી રીતના કોન્ટેક્ટ કરવો છે, તો આપણે એને કેવી રીતના છે આપણા ફોનમાંથી સર્ચ કરીએ છીએ. એઝ એ ઇટ્સ નેમ, નોટ ઇટ્સ એ મોબાઈલ નંબર. મગજમાં બેસે છે. સપોઝ કે મારે ABC પર્સનને ફોન કરવો છે, તો હું એ પર્ટિક્યુલર જેનું નામ છે ABC, તો ABC ઉપરથી જ એને સર્ચ કરીશ, પણ એ યાદ નહીં કરું કે એના નંબર શું હતા. એ મગજમાં બેસે છે કે તો અહીંયા આગળ આપણે અહીંયા DNSની અંદર એ જ વસ્તુ છે કે જ્યારે કોઈ પર્ટિક્યુલર વેબસાઇટને આપણે સર્ચ કરવી છે તો આપણે શું કરાવડાવીએ, વેબસાઇટનું નામ લખાવડાવીએ છીએ. હમણાં જ મેં એક્ઝામ્પલ અપાવ્યું કે www.crickbuzz.com, ખેલ.com, સંદેશ.com, ગુજરાત સમાચાર.com. તો આ બધી અલગ અલગ ટાઈપની વેબસાઇટો છે કે જેના થ્રુ આપણે પર્ટિક્યુલર કોન્સેપ્ટ છે અચીવ કરી શકીએ. પણ ક્યારેય એનું IP એડ્રેસ તમે એન્ટર કરાવડાવી અથવા તો આપણે યાદ પણ નથી. સપોઝ કે હું ત્યાં આગળથી yahoo.comનું IP એડ્રેસ શું છે ચાલ એ આપણને ખ્યાલ હોતો નથી, પટને મેન્શન કરજો. તો અહીંયા આગળથી મોબાઈલમાં પણ આપણે એવું જ કરીએ છીએ કે જે તે પર્સનને ફોન લગાવો એટલે આપણે એના નામ ઉપરથી સર્ચ કરીએ છીએ, પણ ક્યારે એના મોબાઈલ નંબર ઉપરથી સર્ચ કરાવડાયું તો આ જ વસ્તુ છે. ધ ડોમેન નેમ ઇઝ ધી phone book of the internet. Human access information online through domain name like crickbuzz.com. તો આપણે અહીંયા આગળથી જો બ્રેકેટનો મેં સમજાવવા માટે એક આ IP એડ્રેસ લખ્યું છે. તો 52.19.167.6 એ IP એડ્રેસ છે. કોનું IP એડ્રેસ છે? crickbuzz.comનું છે. પણ જ્યારે આપણે ઇન્ટરનેટ ઉપરથી crickbuzz. વેબસાઇટ છે ઓપન કરવી છે, સર્ચ કરવી છે, તો આપણે ક્યારેય આ IP એડ્રેસને યાદ નથી રખાવતા. મારો માઇન્ડ પોઈન્ટ સમજાવવાનો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજજો. ત્યાં આગળ આપણે કોઈ એવું લખાવડાયું 52.19.167.6 સમથિંગ નહીં, ડાયરેક્ટલી આપણે શું લખાવી દઈએ URL અંદર crickbuzz.com, એટલે ઓટોમેટિકલી એ છે આપણી સામે એની ઇન્ફોર્મેશન. પણ એ જો આપણે જેવું એન્ટર આપીએ છીએ ને સેકન્ડની અંદર છે આ બધું ટાસ્ક પરફોર્મ થઈ જાય. પણ એ ટાસ્ક કોણ પરફોર્મ કરાવડાવે છે? DNS સિસ્ટમ. એ ડાયરેક્ટલી ત્યાં આગળથી એની એક જે કેશ મેમરી આપવામાં આવેલી છે, જેને આપણે રિઝોલ્વર તરીકે પણ કન્સિડર કરી શકાય છે. એ રિઝોલ્વરને છે આ ડોમેઇન નેમ જે છે એ મોકલી આપવામાં આવે છે. રિઝોલ્વર હવે એ ડોમેઇન નેમને કન્વર્ટ કરશે. શેમાં કન્વર્ટ કરાવશે? આ ન્યુમેરિક IP એડ્રેસમાં. અને રિઝોલ્વર અગેઇન અહીં આગળથી આપણી જે સિસ્ટમ છે એ સિસ્ટમને પાછું મોકલી આપશે. અને હવે પર્ટિક્યુલર સિસ્ટમ ઉપરથી સિસ્ટમ શું કરશે? આ IP એડ્રેસને બે પાર્ટમાં ડિવાઈડ કરશે. સૌથી પહેલાંથી ડિટરમાઇન કરશે કે IP એડ્રેસ કયા ટાઈપનું બિલોંગ થયેલું છે. એ બેઝ ઉપરથી એનો નેટવર્ક પાર્ટ અને એનો હોસ્ટ પાર્ટ છે એ નક્કી કરી અને એ પર્ટિક્યુલર ઇન્ફોર્મેશન એકદમ ઝડપી અને એકદમ ઇઝીલી છે ફાઇન્ડ આઉટ કરી શકશે. આપણે આ કોન્સેપ્ટ અગાઉ ભણી ગયા છે એટલે તમને આઈડિયા હોય જ કે ભાઈ નેટવર્ક પાર્ટ શું છે અને હોસ્ટ પાર્ટ શું છે, બરાબર છે. અથવા તો જે IP એડ્રેસ છે એનો ક્લાસ ત્યાં આગળથી નક્કી કરવામાં આવે. તો આપણે કદાચ હું એવું કહી શકું કે આ IP એડ્રેસ ત્યાં આગળ આપવામાં આવેલું છે crickbuzz.com છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી એ ક્લાસમાં બિલોંગ થયેલું છે. શા માટે, કેવી રીતના આપણે આઈડિયા આવ્યા? તો કે એના ફર્સ્ટ ઓક્ટેડ ઉપરથી. ફર્સ્ટ ઓક્ટેડની આગળ આપણને 52 આપવામાં આવેલું છે. એટલા માટે આપણે પ્રીવિયસ લેક્ચરમાં ભણી ગયા છે કે 1 થી લઈ અને 126 સુધીના જે IP એડ્રેસ કોઈ બી રેન્જમાં આવે એ ઓલવેઝ એ ક્લાસ એની અંદર બિલોંગ થયેલા છે. ઓકે, ચાલો આગળ નેક્સ્ટ. ઓર ESPN.com, આ બધા અલગ અલગ ટાઈપ છે. આપણે આવી રીતના ટૂંકમાં લખાવી વસ્તુ આપણે સમજવાની એ છે. વેબ બ્રાઉઝર ઇન્ટરેક્ટ થ્રુ ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ. DNS ટ્રાન્સલેટ ડોમેઇન નેમ ટુ IP એડ્રેસ. ભાઈ પોઈન્ટને મેન્શન કરજો કે બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ આપ્યું છે. DNSનું મેઇન ટાસ્ક શું છે? તો કે DNS ટ્રાન્સલેટ ડોમેઇન નેમ. ડોમેઇન નેમ એટલે crickbuzz.com. ખાસ પોઈન્ટને મેન્શન કરજો. ESPN.com
gujatsamaachar.com, તો એ આપણું ડોમેઇન નેમ છે. એ ડોમેઇન નેમને શું કરાવે છે? ટ્રાન્સલેટ કરાવડાવે છે. શેમાં ટ્રાન્સલેટ કરાવડાવે છે? આઈપી એડ્રેસની અંદર. સો બ્રાઉઝર કેન લોડ ઇન્ટરનેટ સોર્સ, અને એ બેઝ ઉપરથી હવે બ્રાઉઝરથી શું કરી શકશે? એક્ઝેક્ટ એનો પર્ટિક્યુલર ડેસ્ટિનેશનનો કોન્ટેક્ટ કરી ઇન્ફોર્મેશનને લોડ કરી શકશે. Each device is connected to the internet has a unique IP address which other machine used to find the device. DNS server eliminate the need for human to memorize IP address such as 192.168.1.1 in IPv4 ફોર્મેટ. ટૂંકમાં જનરલી જે અત્યારે આપણે કમ્યુનિકેશન કરીએ છીએ એ IPv4 પ્રોટોકોલનો યુઝ કરાવડાવીએ છીએ. મીન્સ કે ઇન્ટરનેટ પ્રોટોકોલ વર્ઝન 4 અથવા મોર કોમ્પ્લેક્સ ન્યુઅર alpha numeric IP address such as 2400 CB0020 something. તો આ IP એડ્રેસ છે ને એ IP એડ્રેસ IPv4 6નું છે. મીન્સ કે વર્ઝન 6 તરીકે યુઝ કરવામાં આવે. પણ જનરલી હજી IPv4 6 એટલું બધું કોમનલી યુઝ નથી. બહુ રેર કેસની અંદર અમુક જગ્યાએ જેનો યુઝ કરવામાં આવે. પ્રિન્સિપલ ટૂંકમાં સમજવું તો આપણે એવું કહી શકીએ છીએ કે આ IP એડ્રેસ જે આપવામાં આવેલું છે એ IP એડ્રેસ કોનું આપવામાં આવેલું છે? IPv4 6નું આપવામાં આવેલું છે, જે વર્ઝન 6 તરીકે ઓળખી શકાય છે. જ્યારે આપણે નોર્મલી કોમ્યુનિકેશન કોની સાથે કરીએ છીએ? ઇન્ટરનેટ પ્રોટોકોલ વર્ઝન 4 સાથે કામ કરીએ છીએ. અહીંયા આગળ એક નોર્મલ સિમ્પલ એક એનું સ્ટ્રક્ચર આપી અને સમજાવેલું છે કે સૌથી પહેલાં સપોઝ કે યુઝર અહીંયા આગળથી છે હમણાં એક્ઝામ્પલ આપ્યું કે www.crickbuzz.com લખી અને એન્ટર આપશે એટલે ડાયરેક્ટલી એ મેસેજ છે ત્યાં આગળ આવશે, DNS સર્વર પાસે આવશે. DNS સર્વર એને ડિટરમાઇન કરશે, નક્કી કરશે અને એ ડોમેઇન નેમને છે એ શેમાં કન્વર્ટ કરી આપશે? તો કે IP એડ્રેસની અંદર કન્વર્ટ કરી અને અગેન અહીંયા આગળથી યુઝરને છે આપે. યુઝર એટલે સિસ્ટમને આપશે. સિસ્ટમ અગેન હવે એ રિક્વેસ્ટ મીન્સ કે જે ન્યુમેરિક IP એડ્રેસમાં કન્વર્ટ થઈને આવે છે એ IP એડ્રેસ છે કોને મોકલી આપશે? વેબ સર્વરને આપશે. અને વેબ સર્વરમાંથી હવે શું કરવામાં આવશે? એ પર્ટિક્યુલરલી ઇન્ફોર્મેશન જે યુઝર ઈચ્છે છે ઇન્ફોર્મેશન ફાઇન્ડ આઉટ કરી અને હવે યુઝરની ત્યાં આગળથી ડેસ્કટોપ બ્રાઉઝર ઉપર છે ડિસ્પ્લે કરવામાં આવે છે. અગેન આઈ હોપ કે આ પર્ટિક્યુલર ડાયાગ્રામ થ્રુ તમે બહુ ઇઝીલી છે એ કોન્સેપ્ટને સમજી શકતા હશો. જો પ્રેક્ટિકલી વિચારો, અહીંયા આગળ અત્યારે ધારી લ્યો કે આપણે જે લેપટોપ સાથે કામ કરીએ છીએ અહીંયા આગળથી હું સપોઝ કે www.khel.com crickbuzz.com એ કોઈ વેબસાઇટ મારે સર્ચ કરવી છે તો અહીંયાથી લખી અને એન્ટર આપીશ એટલે ભલે આપણી સામે ફટ દઈને ડાયરેક્ટલી ઓપન થઈ જાય છે. પણ એ ઓપન થવા માટે સૌથી પહેલાં એ કોન્ટેક્ટ કોનો કરે છે? DNS સર્વરનો. DNS સર્વર હવે એને શું કરાવડાવશે? ન્યુમેરિક IP એડ્રેસમાં જનરેટ કરશે. ન્યુમેરિક IP એડ્રેસમાં જનરેટ કરી અને પાછું છે એ સિસ્ટમને મોકલી આપશે. હવે આ સિસ્ટમ છે એ એઝ એક રિક્વેસ્ટ મોકલશે. કોને મોકલશે? સર્વરને. અને સર્વરમાંથી સમથિંગ ઇન્ફોર્મેશન ફાઇન્ડ કરી અને અહીંયા કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર ડિસ્પ્લે કરવામાં આવે છે. ધીસ ઇઝ નોન DNS સર્વર. અગેન આઈ હોપ ગોટ ધીસ કોન્સેપ્ટ પ્રોપરલી. DNS helps to resolve the host name. Resolve એટલે એ જો આજે આપણે અત્યારે અહીંયા આગળથી છે અને રિઝોલ્વર તરીકે પણ ઓળખી શકાય છે. Helps to resolve the host name to an IP address numeric. It uses a hierarchical naming scheme and distribute database of IP address and associated name. ડાયરેક્ટલી ટૂંકમાં અહીંયા આગળથી જે છે આખો કોન્સેપ્ટ એકબીજા સાથે કનેક્ટેડ છે. અમુક અહીંયા જે આપ્યું છે ખાસ કે હાયરાર્ચિકલ નેમિંગ સિસ્ટમ મીન્સ શું છે કે DNS સર્વર છે એક આપણે એનું એક નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર સમજીએ કે એનું જે આખું સ્ટ્રક્ચર છે એ હાયરાર્ચિકલ સ્કીમમાં આપવામાં આવેલી છે. સૌથી પહેલાં એ રૂટ સર્વર આવે, ત્યાર પછી એનું સેકન્ડ લેવલ સર્વર આવે, ત્યાર પછી થર્ડ લેવલ આવે, આપણે એની ડિટેલમાં સમજીએ બરાબર. તો એવી રીતના આખા કોન્સેપ્ટ છે ત્યાં આગળ એકબીજામાં ડિસ્ટ્રીબ્યુટ થઈ ગયું. ડિસ્ટ્રીબ્યુટ કરવાનું રીઝન એક જ છે કે ત્યાં આગળથી જે નેટવર્ક ટ્રાફિક પ્રોબ્લેમ જનરેટ ના થાય એટલા માટે. પણ એ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ખાસ સમજવાનો પ્રયત્ન કરીશું. IP એડ્રેસનો એક બેઝિક કોન્સેપ્ટની આગળ સમજાવ્યો છે. જો કે આપણે પ્રીવિયસ લેક્ચરની અંદર IP એડ્રેસ બહુ સારી રીતના છે સ્ટડી કરી જ ગયેલા છે એટલે લગભગ તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. IP address is a unique logical address assigned to the machine over the network. An IP address exhibits the following properties. First one, an IP address is a unique address assigned to each host present on the network.
તો ઓલવેઝ આઈપી એડ્રેસ એ કેવું હશે, યુનિક આઈપી એડ્રેસ. એક વખત એ આઈપી એડ્રેસ જનરેટ થઈ ગયું પછી એના જેવું ક્યારેય આખા વર્લ્ડની અંદર ક્યાંય ડુપ્લિકેટ આઈપી એડ્રેસ જનરેટ થયેલું જોવા મળશે નહીં. આઈપી એડ્રેસ ઇઝ 32 બીટ લેન્થ લોંગ. ખાસ નોટને મેન્શન કરજો, પ્રીવિયસ લેક્ચરમાં પણ મેં તમને સમજાવેલું જ છે. તો એ જ રીતના આઈપી એડ્રેસ અહીંયા આગળથી 32 બીટની અંદર છે, લેન્થની અંદર ડિવાઈડ થયેલું છે. આઈપી એડ્રેસ કન્સિસ્ટ ઓફ 2 component. ફર્સ્ટ કમ્પોનન્ટ ઇઝ નેટવર્ક કમ્પોનન્ટ એન્ડ સેકન્ડ વન ઇઝ અ હોસ્ટ કમ્પોનન્ટ. આપણે નેટવર્ક પાર્ટ અને હોસ્ટ પાર્ટ એવું ભણી ગયા છે. હોસ્ટ પાર્ટને નોડ પાર્ટ તરીકે પણ we can consider it. Each of the 4 byte is represented by a number from 0 to 255 અને મેક્સિમમ જે લેન્થ જે છે બાઇટ 4 બાઇટની અંદર એને રિપ્રેઝન્ટ કરવામાં આવે છે અને દરેક બાઇટને મેક્સિમમ ક્યાં સુધી રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ 255 અને મિનિમમ છે 0 થી આપણે રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ. સેપરેટેડ વિથ ડોટ્સ અને દરેક આ જે બાઇટ છે બાઇટને સેપરેટ કરવા માટે આપણે ડોટનો યુઝ કરીએ છીએ. જસ્ટ ફોર એક્ઝામ્પલ અહીંયા આગળ આપ્યું છે કે 52 ડોટ, જો ડોટનો યુઝ કરીએ તો સેપરેટ કરવા માટે 19.167.6. તો આવી રીતના આપણે મિનિમમ અને મેક્સિમમ આવા ડિજિટનો યુઝ કરી અને આઈપી એડ્રેસને જનરેટ કરી શકીએ છીએ. અને આઈપી એડ્રેસ જે આપવામાં આવેલું છે એ crickbus.com આપવામાં આવેલું છે, બરોબર છે. તો આવી રીતના આપણે આનો ખાસ ઉપયોગ કરી શકીએ છીએ. આઈપી એડ્રેસ ઇઝ 32 બીટ નંબર. While on the other hand, a domain name are easy to remember names. For example, when we enter an email address, we always enter symbolic strings such as crickbus.com. પણ મેન્શન કરજો કારણ કે ડોમેઇન નેમ છે એ યાદ રાખવા માટે સિમ્પલ છે અને ઇઝી છે કમ્પેરિઝન ટુ આઈપી એડ્રેસ. હમણાં મેં એક્ઝામ્પલ આપ્યું કે આપણે ક્રિકબસનું છે તો આપણને આવી રીતના યાદ રાખવું પડે. ક્રિકબસ સાઇટ આપણે ઓપન કરવી છે, જો આપણે crickbus.com ના લખીએ તો પછી ફરજિયાત આપણે શું લખાવવું પડે 52.19.167.6 આવું લખીએ અને આપણે એન્ટર આપવું પડે. આ વસ્તુ આપણા માટે પોસિબલ નથી યાદ રાખવી. કમ્પેરિઝન અગેન આપણી ફોન બુકની યાદ રાખો. હમણાં આપણે ફોન બુકનું પણ એક્ઝામ્પલ લીધું કે ફોનની અંદરથી આપણે 1000 ઓફ પીપલના નંબરથી સેવ કરીએ છીએ પણ એને ઓલવેઝ જ્યારે એક્સેસ કરવા છે એનો યુઝ કરવો છે ત્યારે આપણે શું કરીએ છીએ એના નામ ઉપરથી સર્ચ કરીએ. તો એ જ રીતના અહીંયા આગળ એના આઈપી એડ્રેસ ઉપરથી સર્ચ નથી કરવામાં આવતા પણ એને સર્ચ શેમાં કરવામાં આવે છે એના નામ ઉપરથી, નેમિંગ ઉપરથી. તો અહીંયા આગળથી નેમિંગને આપણે શું કરી શકીએ છીએ એકદમ ઇઝીલી અને સારી રીતના યાદ રાખી શકીએ છીએ. સચ એઝ અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે સમથિંગ crickbus.com. હવે આપણે આ બેઝિક કન્સેપ્ટને કમ્પ્લીટ કરી નેક્સ્ટ ટોપિક ઉપર આગળ વધીએ. તેના સામે આગળથી બેઝિક characteristics of DNS આપવામાં આવ્યા છે. પોઈન્ટ મેન્શન કરજો. Many types, sometimes this particular person asking in our exam what is a DNS server, explain its different characteristics of it. તો આપણે આવી રીતના એને બેઝિક કોન્સેપ્ટ અને સાથે સાથે એના ડિફરન્ટ ટાઈપ્સ ઓફ જે કેરેક્ટરિસ્ટિક્સ છે એ કેરેક્ટરિસ્ટિક્સને આગળથી લિસ્ટ આઉટ કરી શકીશું. The domain name system allows you to access a remote system by entering human readable device host name rather than IP address. પોઈન્ટને મેન્શન કરજો એકદમ બહુ સારો પોઈન્ટ આપવામાં આવ્યો કે DNS છે એ ડાયરેક્ટ ઇન્ડાયરેક્ટલી રિમોટલી આપણે એને હેન્ડલ કરી શકીએ છીએ, એનો યુઝ કરી શકીએ છીએ. અને જે હ્યુમન રીડેબલ ફોર્મની અંદર સપોઝ કે આપણે એક્ઝામ્પલ લઈએ www.yahoo.com, youtube.com, khel.com. તો એ શું છે હ્યુમન રીડેબલ કોન્સેપ્ટ તરીકે કન્સિડર કરી શકીએ છીએ. નોટ રાધર દેન આઈપી એડ્રેસ કે એ દરેક કોન્સેપ્ટને આપણે આઈપી એડ્રેસમાં એન્ટર કરાવતા નથી કારણ કે દરેકના આપણે આઈપી એડ્રેસ ખ્યાલ હોતા નથી. DNS work by creating a mapping between a domain name such as www.sandesh.com and its IP address. જનરલી આ કોન્સેપ્ટ છે એ કેવી રીતના વર્ક કરે કે આપણે જે હું અહીંયાથી sandesh.com એવું લખીને આપશે એટલે ડોમેઇન નેમ છે શું કરી આપશે ને આઈપી એડ્રેસમાં કન્વર્ટ કરી આપશે. This mapping are held on DNS server. DNS translates meaningful domain name into IP address for networking equipment to locate and address this device. પોઈન્ટ મેન્શન કરો અગેન કે DNS શું કરી આપે છે કે એને મિનિંગફુલ આઈપી એડ્રેસની અંદર કન્વર્ટ કરી આપે છે. અને એ શું કન્વર્ટ કરી આપે છે કે પર્ટિક્યુલર ઇન્ફોર્મેશન ક્યાંથી આવે છે અને કઈ જગ્યાએ જવું છે. કારણ કે આપણે હમણાં જ જોયું હતું કે ભાઈ આઈપી એડ્રેસ છે ઓલવેઝ ડિવાઇડેડ ઇન 2 પાર્ટ્સ. ફર્સ્ટ વન ઇઝ એ નેટવર્ક પાર્ટ એન્ડ સેકન્ડ વન ઇઝ એ હોસ્ટ પાર્ટ. તો નેટવર્ક પાર્ટમાં છે કોનું એડ્રેસ હોય છે સેન્ડરનું હોય છે, જ્યારે હોસ્ટમાં કોનું એડ્રેસ રહેલું હોય છે એને જ્યાં આગળથી જે રિસીવર છે
રિસીવરનું એડ્રેસ એની અંદર સ્ટોર થયેલું હોય છે. ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ DNS આર ગિવન બિલો. તો હવે આપણે અહીંયા આગળથી વન બાય વન એના અમુક જે બેઝિક મેઇન કેરેક્ટરિસ્ટિક્સ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. તો ફર્સ્ટ કેરેક્ટરિસ્ટિક્સ આપવામાં આવેલી છે કે ઓથોરિટેટિવ એન્ડ રિકર્સિવ DNS સર્વર, અથવા તો એને આપણે રિઝોલ્વર એન્ડ કેશ મેમરી તરીકે પણ કન્સિડર કરી શકીએ. પોઈન્ટને મેન્શન કરજો, બહુ ઇમ્પોર્ટન્ટ અને બહુ સારો કેરેક્ટરિસ્ટિક્સ આપવામાં. રિઝોલ્વર તો હમણાં મેં તમને સમજાવ્યું કે જ્યારે આપણે ડોમેઇન નેમ લખીએ એટલે ફર્સ્ટ છે એ સૌથી પહેલાં ક્યાં આગળ આવે છે, એ રિઝોલ્વર પાસે આવે છે. રિઝોલ્વર શું કરશે, એને ન્યુમેરિક IP એડ્રેસની અંદર કન્વર્ટ કરી આપશે, જેને આપણે અહીંયા આગળથી ઓથોરિટેટિવ તરીકે ઓળખી શકીએ છીએ. એન્ડ રિકર્સિવ મીન્સ એના અધર વર્ડમાં છે કેશ મેમરી તરીકે કન્સિડર કરી શકીએ. કેશ એટલે શું, તો આપણે કદાચ ઓપરેટિંગ સિસ્ટમમાં કોન્સેપ્ટ ભણી ગયેલા એ અમુક જે ફ્રિકવન્ટલી એક્ઝિક્યુટેબલ જોબ હોય એને કેશ મેમરીની અંદર સ્ટોર કરવામાં આવે. તો એ જ રીતના અહીંયા આગળ જ્યારે ઇન્ટરનેટ ઉપરથી એ ફ્રિકવન્ટલી જે સાઇટો સર્ચ કરવામાં આવે છે એને સૌથી પહેલાં ક્યાં આગળથી સર્ચ કરવામાં આવે છે, કેશ મેમરીની અંદર સ્ટોર કરવામાં આવે છે. જ્યારે યુઝર એ પર્ટિક્યુલર વેબસાઇટનું નામ આપશે અને સૌથી પહેલાં જે સિસ્ટમ છે એ કેશ મેમરીનો અથવા તો કેશ સાઇટનો છે એ કોન્ટેક્ટ કરશે અને ચેક કરશે કે પર્ટિક્યુલર સાઇટ ઇઝ અવેલેબલ હિયર. જો અહીંયા આગળ નહીં હોય, કેશ મેમરી પાસે નહીં હોય, તો એ નેક્સ્ટ સ્ટેપ ઉપર આગળ જશે. તો આ એક એનું કેરેક્ટરિસ્ટિક તરીકે આપણે કન્સિડર કરી શકીએ છીએ, અને જે કેરેક્ટરિસ્ટિક છે એ DNSની અંદર અવેલેબલ છે. All the DNS server feature and functionality you need to host DNS for domain name. Assign domain name to the computer and device for each access. Create and delegate subdomain. Resolve other domain name on the internet. Speed up internet access with centralized DNS caching. What ને મેન્શન કર્યું, કારણ કે કેસિંગ છે એ શું કરાવડાવે છે, ઓલ ઓવર છે ઇન્ટરનેટની સ્પીડ છે એ વધારે છે. એનું રીઝન એક જ છે, કારણ કે આપણે હમણાં જ મેં સમજાયું કે સૌથી પહેલાં કોન્ટેક્ટ કોનો કરશે, કેશ મેમરી. જો અહીંયા પાસે નહીં હોય તો એ આગળ ફર્ધર એની સર્ચિંગ પ્રોસીડ કરાવશે. આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરને એને એક ડાયાગ્રામિકલી છે ખાસ સમજવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને તમને થોડો આઈડિયા આવી શકે. નેક્સ્ટ આપ્યું છે હાઈ પરફોર્મન્સ DNS સર્વર engine and user interface. Indirectly here DNS is provide high performance services and user interface great for hosting and naming anywhere from a few domain to approximate 1 lakh domains. The user interacts with optimized to handle really a large domain name portfolios. Indirectly here this particular concept or characteristics say કે ભાઈ ત્યાં આગળથી લોટ્સ ઓફ અલગ અલગ ટાઈપના જે ડોમેઇન નેમ છે એ DNS પાસે આવે છે, અને DNS શું કરાવડાવે છે, એને કોઈ પર્ટિક્યુલરી મિનિંગફુલ નેમની અંદર કન્વર્ટ કરાવી અને એની એક પર્ટિક્યુલર સર્વિસીસ છે એને પ્રોવાઈડ કરે છે, અને એક યુઝર ઇન્ટરફેસની સર્વિસીસ પણ ત્યાં આગળથી આ પ્રોવાઈડ કરે છે. થર્ડ વન, highly configurable. Indirectly DNS server is also provide configuration facilities. Simple DNS Plus has a option to configure all aspects of the DNS services, including many quick but important options not found in competing products, such as the ability to limit recursion by IP address. Of course, the software comes pre-configured with settings that are appropriate for most users. ટૂંકમાં અગેન સિમ્પલ સ્ટેટમેન્ટ આપણે એવું સમજાવે છે, ઘણી વખત અમુક એ ટાઈપના જે સિચ્યુએશન જનરેટ થાય છે, અમુક એ ટાઈપના પ્રોબ્લેમ્સ ત્યાં આગળથી જે જનરેટ થાય છે કે જે ઇનડાયરેક્ટલી યુઝર એને પ્રોપરલી અને ઇઝીલી એની સામે એ ટાઈપના પર્ટિક્યુલર ઓપ્શનો છે અવેલેબલ હોતા નથી. પણ ત્યાં આગળ DNS અગેન એવું એડવાન્સ એની સાથે એવું કોન્ફિગર કરેલું છે. કોન્ફિગર કરવું એટલે એને અગાઉથી અમુક પ્રી ડિફાઇન એવી ફીચર ફંક્શનાલિટી એની સાથે અસાઇન કરવી એમ. તો એ રીતના છે એને હાઈલી કોન્ફિગર અમુક પ્રી ડિફાઇન કોન્સિબલને સેટિંગની અંદરથી એને એવી રીતના છે એ કોન્ફિગર કરાયેલું છે, જેથી કરી જ્યારે લેટરથી ક્યારે ઇન ફ્યુચર્સમાં કોઈ આ પર્ટિક્યુલર પ્રોબ્લેમ જનરેટ થાય તો ઇટ્સ વેરી ઇઝીલી, ક્વિકલી એન્ડ ફાસ્ટ. નેક્સ્ટ વન, direct support for dynamic IP clients. Again DNS communicate with users direct. આપણે હમણાં જ ડાયાગ્રામમાં જોયું કે ભાઈ યુઝર જેવી કોઈ એક રિક્વેસ્ટ આપશે એટલે સૌથી પહેલાં DNS
ની પાસે જશે એને એ રીતના કન્વર્ટ કરાવડાવશે. તો સિમ્પલ DNS plus support TSIG authenticated dynamic DNS update. This update method is more efficient than the HTTP based and other proprietary update method typically used because it happens directly via DNS protocol. Several dynamic IP updater applications can be updated with this particular concept. Setup tutorials are provided for dynamic side and direct update. ટૂંકમાં આ કોન્સેપ્ટની અંદર મેઇન વસ્તુ આપણને સમજાવે છે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી આગળ DNSની અંદર અમુક એવું જે કેશ મેમરી જે આપણે હમણાં વર્ડ જોયો હતો એની અંદર છે અમુક એવું ડાયનેમિકલી ઓટોમેટિકલી અમુક કોન્સેપ્ટને અપડેટ કરવાની પણ ફેસિલિટી આપવામાં આવે છે. સપોઝ કે હું એક નવી વેબસાઇટને સર્ચ કરું છું તો હવે ઓટોમેટિકલી કેશ મેમરીની અંદર છે શું થઈ જશે, ઇન્સર્ટ થઈ જશે. શા માટે? કારણ કે જો કેશ મેમરીની અંદર નહીં હોય તો એ અવેલેબલ સાઇટ નથી તો એને ઓટોમેટિકલી ત્યાં આગળથી શું કરી દેવામાં આવશે, એને અપડેટ કરાવી દેવામાં આવશે, જેથી કરીને નેક્સ્ટ ટાઈમ કોઈ નેક્સ્ટ યુઝર ધીસ પર્ટિક્યુલર સાઇટને જ્યારે અગેઇન એ સર્ચ કરે છે તો ડાયરેક્ટલી કેશ મેમરીમાંથી જ એને શું કરવામાં આવશે, ફેચ કરવામાં આવશે, નહીં એને એના ઓરિજિનલ લોકેશન ઉપરથી ફાઇન્ડ કરવામાં આવે. ક્લિયર અગેન? તો આવી રીતના ટૂંકમાં અહીંયા આગળથી અમુક આવું ડાયનેમિકલી જે આઈપી ક્લાયન્ટની જે સર્વિસીસ છે એ સર્વિસીસ પણ તમને ત્યાં આગળથી પ્રોવાઈડ કરવામાં આવે છે. રિમોટ મેનેજમેન્ટ વિન્ડોઝ સર્વર કોડ. નેક્સ્ટ કેરેક્ટરિસ્ટિક છે વિન્ડોઝ મેનેજર, રિમોટ મેનેજર સોરી. તો સિમ્પલ છે, એક લોકેશન ઉપરથી જ એને શું કરી શકાય છે, હેન્ડલ કરી શકાય છે. ધ સિમ્પલ DNS plus user interface can be run on a desktop computer connecting to a remote simple DNS plus server, making it easy and fast to manage the server without remote desktop VNC or similar something. ટૂંકમાં અહીંયા આગળથી અગેન જ્યારે આ કોન્સેપ્ટની રીતના પ્રોપરલી પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે ત્યારે યુઝર છે એ શું કરી શકે છે, એક જ માત્ર પર્ટિક્યુલર કોમ્પ્યુટર ઉપરથી જે તે પર્ટિક્યુલર કોન્સેપ્ટને ત્યાં આગળથી એપ્લાય કરી અને એક્ઝિક્યુટ કરી શકે છે. અને DNS સર્વર શું કરાવડાવશે એને એવી રીતના છે ફાસ્ટ કોમ્યુનિકેશન કરવા માટે, પર્પઝ કરવા માટે ત્યાં આગળ તેની ડિફરન્ટ ટાઈપ્સ ઓફ જે સર્વિસીસ છે એ સર્વિસીસને ત્યાં આગળથી એપ્લાય કરે છે અને એ જે યુઝર્સની જે ડિમાન્ડ છે એ ડિમાન્ડને છે એકદમ ઝડપી અને ક્વિકલી છે ત્યાં આગળથી એઝ અ રિસ્પોન્સ તરીકે એને આપવામાં આવે છે. ફૂલ સપોર્ટ ફોર IDN ઇન્ટરનેશનલાઇઝ ડોમેઇન નેમ. અગેઇન જે એક ઇન્ટરનેશનલ ડોમેઇન કોન્સેપ્ટ છે એને પણ અહીંયા આગળ DNS સર્વર છે શું કરે છે, ફૂલ સપોર્ટ આપે છે. ઇન સિમ્પલ DNS પ્લસ યુ કેન એન્ટર ડોમેઇન નેમ વિથ નેટિવ કેરેક્ટરી directly and have an option to display native characteristics or punctuation code domain name anywhere in the user interface and quickly switch between the modes. So again we can say directly indirectly this characteristics is very most important in this particular DNS servers. It apply or connect directly with the internationalized domain name services. So આવી રીતના અહીંયા આગળથી અમુક એના જે બેસિક જે DNSના મેઇન કેરેક્ટરિસ્ટિક્સ હતા એ કેરેક્ટરિસ્ટિક્સને પણ આપણે અહીંયા આગળથી જે ડિસ્કસ કરાવડાવ્યા એને એવી રીતના છે એપ્લાય કરાવડાવ્યા. સો અગેન ડિયર સ્ટુડન્ટ્સ આઈ હોપ કે આ કોન્સેપ્ટ તમને છે ક્લિયર થયેલો હશે, બહુ સારી રીતના છે સમજાય છે. તો આજના વિડીયો લેક્ચરની અંદર ટૂંકમાં આપણે સૌથી પહેલાં બેસિક છે DNS માટેનો કોન્સેપ્ટ સમજ્યા અને ત્યાર પછીના જે મોર ઇમ્પોર્ટન્ટ જે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ DNS હતા એને આપણે અહીંયા આગળથી સમજવાનો પ્રયત્ન કર્યો છે. I hope again dear students you got this concept properly and very well. If you have any kinds of question query please give it my channel's comment section and you can directly contact with me and solve your problem. Thank you for watching this video.